હલો, મારું નામ અયુબભાઈ છે. હું પાટડીથી આવું છું. મારે કમરમાં સખત દુખાવો રહેતો હતો અને છેલ્લા લગભગ 10 દિવસથી ખૂબ દુખાવો થઈ ગયો. એટલે હું અમદાવાદ આવ્યો ટ્રીટમેન્ટ માટે અને મેં 3-4 દવાખાના હું કર્યો. દરેક ડૉક્ટરે મને એવું કહ્યું કે ભાઈ એમઆરઆઈ કરાવો. પછી મેં એમઆરઆઈ કરાવ્યો એટલે મારા કમરમાંથી ગાદી ખસી ગઈ એવો રિપોર્ટ આવ્યો અને નસ દબાતી થઈ. એટલે એનાથી મને દુખાવો સખત થતો. એટલે ડૉક્ટર કહેવાય કે ઓપરેશન વગર તમારું આ ટ્રીટમેન્ટ શક્ય નથી. એટલે પછી મેં ઓપરેશન કરવાનું પણ નક્કી કરી નાખ્યું હતું અને એક ડૉક્ટર પાસે મેં એપોઇન્ટમેન્ટ લઈ અને નક્કી કરી નાખ્યું હતું. બધું પૈસા બધું તૈયારી પણ કરી લીધી હતી બધી. પણ એમાં એક મિત્ર મારા ધીરેન દોશી છે, એમણે મને કહ્યું કે અહીંયા આગળ આપણે ઝાયડસ હોસ્પિટલના પાસે, કેન્સર હોસ્પિટલ પાસે ડૉક્ટર હાર્દિક પટેલ, ત્યાં હું આવ્યો. મારો ફ્રેન્ડ મારો મિત્ર અહીંયા લઈને આવ્યો. એટલે અહીંયા બધું મેં એમઆરઆઈને બધું રિપોર્ટ બતાવ્યો તો એમણે કહ્યું કે કશો વાંધો નહીં, આપણે ટ્રીટમેન્ટ કરીએ, લગભગ વાંધો નહીં આવે, સારું થઈ જશે. એટલે તેમના ક્લિનિકમાં મને ડૉક્ટર વિષ્ણુભાઈ પટેલ સાથે મારી મુલાકાત થઈ. એમણે ટ્રીટમેન્ટ કરી મારી અને પહેલી જ મુલાકાતમાં લગભગ મને 60-70% જેવો ફરક પડી ગયો છે. અને ધીમે ધીમે એમને બતાવ્યા મુજબ કસરત હું ઘરે કરતો રહ્યો. એટલે એને મને ખૂબ સરસ રહ્યું. આજે હું 10 દિવસ પછી પાછો હું આવ્યો છું વિઝિટમાં અને પછી મેં આજે ટ્રીટમેન્ટ કરાવી છે. આજે લગભગ મને 90-100% જેવો ફાયદો લાગે છે. અત્યારે ખૂબ સરસ ટ્રીટમેન્ટ છે અને હું ખુશ છું કે ભાઈ આ મને મળી ગયું એટલે મારે ઓપરેશન બચી ગયું. ઓપરેશન થવાથી રહી ગયું.